ગયા હતા ને પેલા પટાવાળામાં જોઈ ગયા હતા, પછી આ ક્લાર્કમાં આવ્યા અને ક્લાર્કમાંથી પછી ઓફિસરમાં હવે આવશે પરીક્ષા દઈને. થઈ જાય એવું હોય, એવા કાંઈ મોટી વસ્તુ નથી, પણ નાટી એકવાર છે ને એવું હોય ને તો આપણે એકવાર મળી આવશું. મોરબી હોય છે રાજકોટનો સ્પેશિયલ ન રાખતો, કદાચ સામે ઓલા ગમે એ આવે ને તો હે ને સુરેન્દ્રનગર રિજિયનમાં જલ્દી ટ્રાન્સફર દે છે તને રાજકોટ કરતા. રાજકોટ સુરેન્દ્રનગર રિજિયન લઈશ ને એટલે તને આ બાજુના ગામડા તારે સિલેક્ટ કરવાના, ગામડું સિટી મોરબી બાજુના, મોરબી વાંકાનેર બાજુના, સમજ્યા? એટલે એ તો આપણે સેટિંગ આવી જાય બધું.